जय श्री कृष्ण, जय स्वामीनारायण। चन्नी केडिस इंटरनेशनल प्ले स्कूल वती हूँ आप सब वालीओनू विद्यार्थीओनू हार्दिक स्वागत करूँ छूँ। सब परिवार ने जय श्री कृष्ण, जय स्वामीनारायण। एक नानकड़ी बात थी मारे शुरुआत करवी छे। पप्पा, मारे पण तमारी जरूर छे। एक निर्दोष बाळक पिताजी पासे आ भागदौड़ भरी जिंदगी में शू मागी शके, ए भी एक नानी बात। आपणे ने कोई मोटी किमती वस्तु नहीं आपी देवी, कई मोटो एने सर्जक के सर्जन ए तो कुदरती देण छे, बक्षीस हशे ए ज बनवानुं छे। पण एक बाळक एना पिताजी पासे दररोज दौड़ीने आवे, आवीने खोळामां निर्दोष बाळक बेसी जाय, कालावाला करवा मळे, आम नित्यक्रम चाले। पण व्यस्तताना कारणे 6-7 कलाकनुं वर्क कर्या पछी पिताजी ज्यारे घरे आवे, पण एक दिवस एवुं बन्युं के ए बाळक छे एना पिताजी બોસે કોઈ ઠપકો આપેલો અથવા ઓફિસના વ્યસ્તતાના કારણે ક્રોધે ભરાયેલા બાળક દોડતું આવ્યું, ખોળામાં બેઠો। પપ્પા, તમે દરરોજ ઓફિસે જાઓ છો, તમને આટલા બધા વ્યસ્તતાના સમયમાં હું જોઈને ક્યારેક ક્યારેક હું થાકી જાઉં છું, તમે કેમ મારી સાથે હસતા નથી, તમે કેમ મારી સાથે બોલતા નથી। ને પિતાજીએ આડાવડા જવાબ આપી દીધા। પણ ઘટના એવી ઘટી, બીજો દિવસ થયો, બાળક ફરીથી પાછું દોડ્યું, એ જ પિતાજીની ગોદમાં આવીને બેઠી ગયું અને પેલા પિતાજીને કીધું, પપ્પા આજે મારે 300 રૂપિયાની જરૂર છે। પિતાજી નવાઈ લાગી, ક્રોધે ભરાયેલા પિતાજીએ કંઈ કારણ જાણ્યા વગર શું થયું, બાળકને ગાલ ઉપર એક થપ્પડ મારી દીધી, એ પેલું બાળક રડવા મળે। બાળકને હૃદય રડતું જોઈને પિતાજીથી દ્રવી ઉઠ્યા, કરુણતા સવાઈ ગઈ, મારાથી આ શું થઈ ગયું, ક્રોધમાં ને ક્રોધમાં બાળકને એક થપ્પડ મરાઈ ગઈ। પછી પેલા બાળકને પ્રેમથી ગોદમાં લીધું, માથા પર હાથ ફેરવ્યો, પૂછ્યું, કેમ બેટા તે મારી પાસે 300 રૂપિયા માગ્યા। બાળક ગોદમાંથી ઉતર્યું, રૂમમાં ગયું, પોતાની બચત કરેલા રૂપિયા હોય એ ગલ્લાની અંદરથી એને 500 રૂપિયા કાઢ્યા અને એના પિતાજીને 500 રૂપિયા હાથમાં મૂકતા કહ્યા, પિતાજી મારી માટે પૈસા મહત્ત્વના નહોતા, પણ મારી માટે તમારો સમય મહત્ત્વનો હતો। પપ્પા, મને 1 કલાક શું તમે નહીં આપી શકો? અને આખા પરિવારે આ વાતાવરણ જોયું તંગ થઈ ગયું, બધાની આંખોમાંથી અશ્રુ વહેવા લાગ્યા। આજ કહેવાનો ઉદ્દેશ મારો એ જ છે કે આ ભાગદોડ ભરી જિંદગીમાં કંઈક તમે હું આપણે સૌ અટવાયા છીએ, પણ આપણા બાળકોનું જીવન આપણી માટે અમૂલ્ય હોય। દરેક બાળક ઉગતું સોડ છે, કોમળ છે, માત્ર ને માત્ર શિક્ષકો કે કંઈક સારી શાળાઓમાં મૂકી દેવાથી બાળકનું જીવન ઘડતર થઈ શકે એવું ઉદ્દેશ ન હોઈ શકે। આપણને પણ આપણા પરિવારની ફેમિલીની દરેકને દરેક જરૂરિયાત છે જ। બાળક આપણી પાસે બીજું કંઈ પણ ન માગી શકે, એની પાસે પૈસા મહત્ત્વના નથી, પણ પપ્પાનો, મમ્મીનો, દાદા દાદીનો, પરિવારનો પ્રેમ એ સૌથી શ્રેષ્ઠ હોઈ શકે। તો સમયની બચત આ ભાગદોડી ભરી જિંદગીમાં કંઈક આપણે આપણા બાળકો માટે આપી શકીએ, તો આવનારા સમયમાં જ્યારે આપણે પણ વૃદ્ધ થશું ત્યારે આપણે પણ બાળકની પાસે સમય માગી શકશું, બાકી આ જ જવાબ મળશે કે પપ્પા મારી પાસે સમય નથી। કહેવાનો મતલબ, ટૂંક સમય પહેલાં વાલી મિટિંગ થઈ, દરેક વાલીઓનું મૂલ્યાંકન પત્રક લેવાનું, મૂલ્યાંકન પત્રકમાં દરેક વાલીઓએ સારો એવો સાથ અને સહકાર આપ્યો અને એ મૂલ્યાંકનથી દરેકની આંતરખોજ થઈ। બીજી વાત કે એ પછીના દિવસમાં સરસ મજાનો પ્રવાસ થયો, કેટલાક વાલીઓ પરિવાર સાથે આવી શક્યા, કેટલાક વાલીઓ સંજોગોવશાત ન આવી શક્યા, પણ દરેક વાલીઓ પાસે અમે આશા રાખીએ કે બાળક માટે માત્ર શાળા જ એક જવાબદાર ન હોય, એક શિક્ષક જ જવાબદાર ન હોય, માતા અને પિતાનો બંનેના પ્રેમની પણ જરૂરિયાત હોય છે। તો દરેક વાલીઓને એ જ અભ્યર્થના સાથે ચન્ની કિડ્સ પરિવાર વતી હું આપ સૌને એક વિનંતી કરું છું કે જ્યારે પણ સમય મળે ત્યારે થોડો થોડો આ નિર્દોષ નિખાલસ બાળકના સ્મિત ઉપર, ચહેરા ઉપર કંઈક પપ્પાના પ્રેમની, કંઈક માતાના પ્રેમની, કંઈક દાદા દાદીના પ્રેમની જરૂરિયાત છે, તો સરસ મજાનું એક શ્રેષ્ઠ વ્યક્તિત્વનું સર્જન કરી શકાય એ જ હોતું હોઈ શકે। સૌને જગદીશ કાકડિયાના જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ।